sahanavavatu sahanavunaktu sahaviryam karavahai tejasvinavadhitamastu ma vidvishavahai. ફળ હોય કે પછી પીપળાનું ફળ હોય
que el libro de muerte, que es así, usted me guardó más. Y yo, pues, papá, ¿sabes lo que viene? Utana, vender más y anas, suru por allá. Te viene, ahí por allá, parar de carmoxa y tal, anas, anas, suxu salí, suru por allá. Dirándar, mi hermano, yo, fuera de nuevo de distante. Por divirte, fuera de nuevo, conigo, ajar, y matra, acasma, que dos latina por ahí. ये जमीन पर आवे कि ये कोई आधार जमीन जो ये तो फिर दे हाँ सूक्ष्म शरीर में पर स्थूल शरीर भी कोई को आधार जो ये ये वो महात्मा विनर के मन पूर्व स्मार वपुषा सदा अंधेरे ते नियम प्रमाण है पहला ना देह माथी प्रयाण कर दे यथा गतम यथा देहम यु सुश्रुति मगर यथागतम जी मार्ग आवे तो तेज मार्ग यथा देहम जे देह में जावे तो इस देह में आश्रय तो होता है आ शब्द तो यही हमें लागू पड़ता था जागृत मादी स्वप्न में जाए सुषुप्ति में जाए जी मार्ग गए हो इस मार्ग पास आवे जे देह में जी गए हो इस देह में पास आवे दृष्टांत करके अपन ना फरमावे तो परलोक गमना दृष्टांत करी है आलोक मांझी अर्थात जागृत मांझी केवल ते जीवात्मा सुषुप्ति में जाए से ने सुषुप्ति में केवल जागृत मांझी से इन्हें दृष्टांत करी क्या हम आए ये दृष्टांत में तो अवश्य लागू पड़े कि जी मार के जाए इन मार के पास वहाँ है अने जी देह मरी जाए सुषुप्ति ने अंदर तो कोई देह होता ना थी ऐसे रहा एक देह में पांच वहाँ है परंतु दृष्टांत ना पता है उसे बदल दे लागू पड़ता है तो ये ग्रंथ कार्य का हिस्सा पढ़ने कि यथागतम दायथा देहम प्रायिकम परिकीत है ये वो क्या कहते हो कि जे मार्ग आवे हो इस मार्ग के पास हो जाए स्वर्ग माधी पृथ्वी पर आवे हो तो भाई पास हो स्वर्ग में जाए कि नरक में जाए नरक में जाए ईज मार के जाए अने एवोज ईज देह प्राप्त है एवोज देह प्राप्त करे तो प्राय कम इंडियन नदी में महादम शोध सतो होए चे माटे कहाँ आवे देहार मंदिर के तो देह में याद है ये तो नियतम स्पर्धा एक देह मां थी विदाई लेने भी देह मां जाए चे ये तो नियम करोच अर्थात सूक्ष्म शरीर के जीवात्मा कोई स्थूल शरीर होगा तो ही ना सके कोई स्थूल शरीर में जाए अच्छे क्यों जाए अच्छे ये नियम से ब्रह्म ज्ञान मेरा नहीं वह सूक्ष्म देह मेरा शरीर ब्रह्म ज्ञान न था तथा दे आ सूक्ष्म देह में विनाश तत्व न थे दरे स्थूल देह मेरा नहीं वह सूक्ष्म देह हो अवतिष्ठा रहे जहाँ से ब्रह्म ज्ञान थे मेरे दी त्याग से दी अज्ञान वाले कारण संसार से ये जन्म मृत्यु ना चक्र माध्य जीवात्मा मुक्त से हो ना जी अनुमान है मृत्यु समय आदि हम जो विदाई लेते हैं कोई देह में तो जरूर जवान हो चें जहाँ से दी मोक्ष प्राप्त ना थे वह त्याग से दी तो इन्हीं बे प्रकार की सिद्धि के क्या जाए से संस्कार दोषों दोष भाव ऐसा स्थूल एवं उसे स्थिति ही असुक्षित रह जा रहे क्या तो सुषुप्त अवस्था में जाए कि प्रलय में जाए यानी इस संस्कार भाव से रह जाए सूक्ष्म शरीर छह करो क्यों ये संस्कार रूप में से बीज रूप में से बड़ी पशु इनमें सूक्ष्म शरीर पशु वस्तु प्रकट थसे व्यक्त थसे ये तो करो अगर बीज स्थिति कही है कि सृष्टि थे आप ऐसी कि जागृत थे आप ऐसी कौन को स्थूल देह में स्थिति हुआ सुषुप्ति मां अन्य प्रलय मां असूक्ष्म शरीर स्थिति कारण अवस्था में होए संस्कार अवस्था में होए जागृत था है कि सृजन था है तो कौन को स्थूल देह में स्थिति हो गई है यातनासु तथा स्वर्गे ब्रह्मलोके सवाप्य च
भोग सुख शरीर से स्थूल देह बिना नहीं यात्रा सु जिनके धर्म अनेक यात्रा भोगवे पड़े स्वर्ग अथवा कहे स्वर्गलोक में जाए ब्रह्मलोक अथवा ब्रह्मलोक में जाए पोताना कर्म ने अनुरूप चेताएं भोग है सूक्ष्म शरीर से स्थूल देह बिना नहीं नरक की यात्रा भोगवानी हो स्वर्ग सुख भोगवान हो ब्रह्मलोक में क्रम मुक्ति भोगवानी के ब्रह्मलोक सुख भोगवान हो तो अपन कोई कोई प्रकार स्थूल देह तेते लोक ने अनुरूप स्थूल देह होव चाहिए बे गति के हमारे इले 495 पान पर छेल्ला श्लोक ने टीका में नीचे ने छठी पंक्ति में कहो ननु कथम सूक्ष्मस्य गति द्वयमेव उच्यते आवा जो ही हदा गए वक्त कि सूक्ष्म देह ने बे गति जैसे संस्कार रीते हो अथवा कोई स्थूल देह में हो ये प्रकार की बे अवस्था हो जो क्या कहो सा यद है शरीर बहिर्निर्गमन लक्षण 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 उत्क्रांति काले तथा परलोकम प्रति गमन काले पर देह माथी जारे विदाई ले तो हो जारे में कोई स्थूल शरीर हो तो नहीं विदाई ले तो दुकान अस्थूल शरीर एक स्थूल शरीर में आते बिना स्थूल शरीर में जाए तो हर पर कोई देह हो तो नहीं कुछ स्थूल देह पर नहीं संस्कार देह पर नहीं इका त्रिज अवस्था थी तो आप त्रिजी त्रण अवस्था क्या नहीं कर रहा बे अवस्था क्या मुकाश संस्कार रूप में के स्थूल शरीर में बे अवस्था क्या मुकाश उत्क्रांति समय है अने साथ साथ है बिया देह ने प्राप्त करने का त्याग सोचे तो इन कोई स्थूल शरीर होता नहीं थी उत्क्रांत क्या दे उपाधि भूत त्वेन स्थिर सूक्ष्म से तृतीय आगे ने की कार्य सूक्ष्म से तो हवन है इसलिए आत्मा ने उपाधि छे हम आत्मा में प्रतिबिंब छे तो ये आत्मा में ये मर्यादित प्राणी लागणी जन्मा है छे उपाधि से तो खबर पर त्रिजी तमारे व्यवस्था में स्वीकार भी पड़े संस्कार वाव स्थूल शरीर आलंबनम वायदे उक्तयो गत्यो तृतीय भी आप कभी बे प्रकार की संस्कार स्थिति अने स्थूल देह मन स्थिति सिवाय ने आ त्रीजी पर आप अवस्था स्वीकार पड़े इतने जो प्रश्न हो तो अस्तु तादृशी सूक्ष्म शरीर अवस्था चलो भाई तमें कौशल प्रमाण आप स्वीकार लीए कि सूक्ष्म देह की आ जुदी अवस्था पर है संस्कार स्थूल देह सिवाय पर इन अवस्था को आलंबन कहो आप कौशल के फल जीवी रहते हद्दर हवा लटकी ना सके एन कोई को आश्रय देते रहते सूक्ष्म शरीर पर लटकी ना सके एन कोई को स्थूल शरीर में आश्रय हो जाए क्या संस्कार में आश्रय हो जाए तो त्रिजी गति सही तथा भी सा भोग श्रमा न भवती तो स्वीकारिये क्या देह माथी विदाई लेने दिया देह ने प्राप्त कर त्या सुनी कोई अवस्था छे पर ये अवस्था में भोग क्षमा न भवती ये अवस्था में सुख से कोई अनुभव ना कर सके अनुभव कर हमारे तो ना आलंबन जो ये सुशरी जो ये बात हो पीछे ना त्रण श्लोकों में करे से तो 455 पान पर 887 पान श्लोक सूक्ष्मेण वपुषा नाम भवताद्गमनं बहिः सूक्ष्मदेहस्थितिर्नैव स्थूलदेहान्तरं विना
सूक्ष्मेण वपुषाणां भवतात् गमनं बहिः। सूक्ष्मेण वपुषा सूक्ष्म शरीर बहिः गमनं भवतात् नाम सर्वे आत्मा के प्रमाण है आस्थूदेवनाथी बाहर जवानों ये जो गति है जो अवस्था से ये भले नहीं लेकिन आत्मा कहो बात साची से जो त्रिजी अवस्था क्या भी हुआ है स्थूल शरीर सिवाय ना रूपे आलम्बन सिवाय नहीं अवस्था क्या भी हुआ है तो आ अध्वचनी अवस्था कही शका है जरे एक देह में ना थी बिया देह में गति करने लगा से तो आप क्या मैंने इन्हें बीजी अवस्था ऐसी करने तो कैसे यद्यपि केवलेन सूक्ष्मेण वपुषा शरीरेण स्थूल शरीरात् बहिर्निर्गमनम् उत्कान्त्याग संयम भवतु नाम ये कोई प्रकार न स्थूल शरीर सिवाय न मात्र सूक्ष्म शरीर अधिमति विदाय ये अवसर उत्क्रम व्यवस्था कही है क्या अधिमति व्यादि में जाए इन्हें तुम्हें गति कहो उत्तरायण मार्ग दक्षिणायन वगैरह वगैरह कहो बोले तथा भी भोगोपयोगिनी सूक्ष्म देह स्थिति न स्यात् तो कोई प्रकार अनुभव कर नहीं सके सूक्ष्म देह स्थिति नहीं वह स्थूल देहांतर में ना तो परंतु भोगोपयोगिनी स्थिति जेमा भोग अर्थात अनुभव ले सका है ये प्रकार की स्थिति मारे तो सूक्ष्म शरीर जुई है इसे हम तो संस्कार अवस्था में भोग इसे कहवाए कदाच अज्ञान अनुभव किसे आनंद भोग से के हो तो कहवाए कहने कारण कैसे ने उन्हें सर में कहो आनंद भोग आनंदमय हुई आनंद भोग ये स्वयं आनंदमय से अने आनंद ने भोगी रहे से सुषुप्ति में कहो के प्रलय अवस्था में कहो चलो इन्हें अपना एक भोग कहिए जागृत स्वप्न में भोग कहिए ये प्रकार का भोग कोई ना कोई प्रकार स्थूल शरीर की अपेक्षा रखे हमें तेने कारण शरीर मिले क्या मिले सुषुप्ति में स्थूल शरीर तो नहीं लेने अवस्था कही खरे कोई एकदम ये पण હવે ભોગોપયોગી અવસ્થા કહેવાય પણ એક પ્રશ્ન છે એટલું તો ખરું છે કે એક દેહમાંથી વિદાય લે બીજા દેહ સુધી જ્યારે યાત્રા કરે ત્યારે તો એ વચ્ચે કોઈ પ્રકારનો અનુભવ કરી શકે એમ નથી અન્ય સ્થૂળ દેહ વિના ન ભવતી જ્યાં સુધી બીજા સ્થૂળ દેહને પ્રાપ્ત ન કરે ત્યાં સુધી એને અનુભવ થાય એવો અનુભવ કરી શકતા નથી એટલે સ્ફુટ હતી 888 ના શ્લોકમાં આ વસ્તુ સ્પષ્ટ કરે છે 456 પાન પર અસ્તુ નામ ગતિર્યોયમ ભોગો દુઃખ ફલોત્ર સહ સૂક્ષ્મ દેહે ચ નાન્ય સ્યાત્ अन्नपानादिना कृतः अस्तु नाम गतिः तो भले ही प्रकार की गति स्वीकारी है अवस्था स्वीकारी पण तो पण एम भोग है दुख फलोत्र अन्नपानादिना कृतः स्यात् सूक्ष्म देह से न अन्य चैन्य सन्य अस्तु नाम गति ही ये बड़ी भले गति हो सो नचेति चकारो भिन्न क्रम सूक्ष्म देह न चान्य सैत सूक्ष्म देह अन्य न च न सैत अन्य शब्दोत्तरम दृष्टव्य है એટલે અહીં છે અન્ય કહ્યું છે આપણે અન્ય છે એ પ્રકારે આઠ કરવા લેવાનો સમજ અર્થ કરવા તથા છે સુશરીયસ્ય ગતિર્નામ પ્રસિદ્ધા ભવતુ
વાત સાચી છે કે સૂક્ષ્મ શરીરની ગતિ થાય છે, જાણીતી વસ્તુ છે. યોયમ ભોગ દુઃખ ફલોત્ર સહ, પરંતુ દુઃખ રૂપી ફળ પ્રદાન કરનાર જે ભોગ કહો અનુભવ કહો, તો ભોગ શબ્દની વ્યાખ્યા શું કરે છે? સુખ દુઃખ સાક્ષાત્કાર ભોગ આવી વ્યાખ્યા કરે. ભોગ કોને કહેવાય? સુખ, સુખ અને દુઃખ નો સાક્ષાત્કાર કરવો, કે સુખ કે દુઃખ નો સીધો અનુભવ કરવો, નામ છે ભોગ. એ ભોગ બે પ્રકારના, દુઃખ ફલો પ્રસહ, દુઃખ રૂપી ફળ પ્રદાન કરનારો. હવે એ મને સમજ નથી પડતી આમાં. તથા અન્યશ્ચ ભોગ તત્સાધનભૂત અન્નપાનાદિના કૃત. એટલે બીજો ભોગ એવો કહેવાય કે સુખ દુઃખ જન્મવા માટે આપણે વિષયનો અનુભવ કરવો પડે. અન્યશ્ચ ભોગ તત્સાધનભૂત, આ સુખ દુઃખનો સાક્ષાત્કાર આપણે અનુભવ થાય છે ને, સુખ દુઃખનો સાક્ષાત્કાર કહીએ, કે સુખ જન્મે કે દુઃખ જન્મે, તો સાધનભૂત. તો આપણે સુખ કે દુઃખનો સાક્ષાત્કાર ક્યારે કરી શકીએ? કોઈક વિષય હોય ત્યારે, કોઈ વિષયનો અનુભવ કરીએ ત્યારે, ક્યારે સુખનો જન્મ, સુખનો અનુભવ થાય કે દુઃખનો અનુભવ થાય. આ વિષય કયા પ્રકારનો? અન્નપાનાદિના કૃત, અન્ન કહો પાન કહો, ટૂંકમાં આવું અન્ન આદિ જેમ ઉપકાર લક્ષણ, જે કઈ બધા વિષયો જે છે આપણે અનુભવીએ છીએ, એ વિષયો સાધન છે, એના અનુભવના પરિણામે સુખ દુઃખ નામનો આપણને અનુભવ થતો હોય છે. દ્વિધો ભી બે પ્રકારનું થયું, એક તો સાધન એટલે શું વિષય, અને બીજું છે એ વિષયના અનુભવને પરિણામે કે ઉપભોગને પરિણામે જેનો તો અનુભવ, જેને આપણે સુખ દુઃખ કહીએ. પણ દુઃખ ફલો શ્લોકમાં કહ્યું દુઃખ ફલો ત્રસહ, એ કે દરેક દરેક ભોગ છે એનું ફળ તો દુઃખ જ છે. આ ભોગ સુખ દુઃખ સાક્ષાત્કાર કયો? અન્નપાના જે કહ્યું કે આપણે ભાવતું ભોજન હોય, ગમતું પીણું હોય, આજે સુખ જ જન્મવું છે, તો પણ એનું ફળ તો દુઃખ જ કહેવાય. ભલે તમે સુખ માનતા હો, પણ ખરેખર તો એ દુઃખ રૂપી ફળ છે. કેમ ભાઈ? તો કહ્યું પરિણામ તાપ સંસ્કાર દુઃખ ગુણ વૃત્તિ દુઃખમેવ શ્રમ વિવેક નહી પાતંજલ સૂત્રોક્ત વિધયા દુઃખ ફળ. તો પતંજલિના સૂત્રમાં આ પ્રકારે કહેવામાં આવ્યું. તો જો પહેલી પાદવનમાં કહે છે, ટૂંકમાં આપણે કોઈ વિષયનો આપણે અનુભવ કરીએ ત્યારે એનું પરિણામ શું આવે છે જોવાની, પરિણામ કશું તો ફળ મળે ને. રાગ આદિ કોઈ પણ વિષયને અનુભવી એટલે એમાંથી સુખ જન્મે, કે આપણે જેને સુખ કહીએ તે જન્મે કે દુઃખ કહીએ તે જન્મે. સુખ માટે આપણને રાગ હોય, દુઃખ માટે દ્વેષ હોય, એ વિષય જે સુખ આપ્યું એના માટે રાગ જન્મે, એ વિષય દુઃખ આપ્યું માટે દ્વેષ જન્મે. એટલે કશું પણ અનુભવ કરીએ, કોઈ વ્યક્તિને મળે, કશું કરીએ, તો કંઈક તો થવાનું છે, સુખ થવાનું છે કે દુઃખ થવાનું છે. એ વસ્તુ હોય, વ્યક્તિ હોય, વિષય હોય, દેશ સ્થળ હોય, કાળ હોય, જે દુઃખ આપ્યું આપણને એના વિશે દ્વેષ રહે, અમને બહુ ઠંડી આપતું તો દ્વેષ રહેવાના, ઠંડી મારે દ્વેષ રહે, પાણી તો બરફ જેવું છે એવો મારે દ્વેષ રહે, દુઃખ આપણે ગરમ પાણી સર એના માટે રાગ રહે. એટલે જેને આપણે સુખનો વિષય માનીએ છીએ એનો રાગ, અને જેને આપણે દુઃખનું કારણ માનીએ છીએ એને મળે દ્વેષ. એટલે પરિણામ રાગ આવી, ટૂંકમાં દરેક દરેક અનુભવ છે પરિણામ તો જન્મવાનું, ટૂંકમાં એ અનુભવ ત્યાં સમાપ્ત થઈ જતો નથી, ક્યાં અનુભવ થઈ જાય, કશું છોડીને જાય છે, કશું કોઈને મળીએ ના આપણે તોય પણ મનમાં કઈ સંસ્કાર છોડીને જાય. એ વ્યક્તિ સાથે મળવામાં આપણે આનંદ આવ્યો હોય તો આપણે ગમે એના માટે રાગ જન્મે ફરી પાછું મળીએ તો સારું,
કે ફરી પછી રસ્તા મળે તો આપણે ઊભા રહીએ એ બાજુ જઈએ કેમ છો કેમ નહીં. અને કોઈને મહાવાદી પાસે ઉલટું થયું હોય તો આપણે કે બીજા આ ના મળે તો સારું. એટલે એ હોય છે તારો ટૂંકમાં આવું આપણે. એટલે દરેક અનુભવ છે એને આપણે સુખ કે દુઃખ કહીએ તો રા એ વિષય માટે રાગ કે દ્વેષ નામનો સંસ્કાર છોડી જાય ને પરિણામ કહેવાય રાગ આદિ. તાપ ધર્મ આદિ હવે પાછું જે આપણે કર્મ કરીએ તો જ આપણે અનુભવ થાય ને. એ કર્મ જો આપણે વળી પાછું નિયતિ પ્રમાણે કર્યું હોય આપણી નિયત સારી હોય તો આપણે ધર્મ કહીએ, એ નિયત ખરાબ હોય તો અધર્મ. એ પ્રકારનો પણ પાછું પરિણામ આવે ને. એટલે આપણે કર્મ કરીએ એટલે ધર્મ કે અધર્મ કે પુણ્ય કે પાપ રૂપી વળી પાછું ફળ મળવાનું છે. તાપ સંતાપ જન્મે સંસ્કાર હે. એ સંસ્કાર શું કરે છે આપણા હૃદયમાં રહી જાય અને પુનરિચ્છા ઉત્પાદક હે. તો રાગ અને દ્વેષનો સંસ્કાર છે એ વળી પાછી બીજી ઈચ્છા જન્માવનારો છે. ઈશા અનિવાર્યતા ટૂંકમાં રાગ કે દ્વેષ રૂપી સંસ્કાર જન્મશે. જે સંસ્કાર નવું કર્મ કરાવશે, જે કર્મ પુણ્ય પાપ હશે, જેને વળી પાછું સુખ દુઃખ જન્મશે એ વળી પાછું આખી આ ચક્ર ચાલુ જવાનો. આ બધી અનિવાર્યતા દુઃખ હેતુ ટૂંકમાં આપણે આને ટાળી શકીએ છીએ નહીં. આ જ્યાં સુધી આપણે વિષયનો ઉપભોગ કરીએ છીએ એને વાંધો નથી, વિષય અનુભવ વાંધો નથી. પણ આ વિષય ઈચ્છિત વિષય છે, આ અનિચ્છિત વિષય છે, અનિષ્ટ છે. એ પ્રકારે આ સુખનું સાધન છે, આ દુઃખનું સાધન છે. જ્યાંથી આપણા મનમાં આ પ્રકારનો નિશ્ચય છે કે ખરેખર તો વિષય સુખનું સાધન નથી, એ તો માત્ર નિમિત્ત જ છે, આત્મા સુખનું સાધન છે. વિષય દુઃખનું સાધન પણ નથી, એ માત્ર મારા અભિપ્રાયને કારણે દુઃખનું સાધન બને છે. એને પ્રતિકૂળ એ પ્રકારનો અભિપ્રાય આપો ત્યારે દુઃખનું સાધન બને. એટલે ખરેખર તો વિષય સુખનું સાધન પણ નથી અને દુઃખનું સાધન. પણ હું એ પ્રકારનો અભિપ્રાય ધરાવું છું ને કે ભાઈ આને મળીએ તો મજા આવે, ના મળે તો કેમ ત્રાસ જ થઈ જાય. ટૂંકમાં આ એટલે પછી એ પ્રકારે આને સંસ્કાર રહી જવાનો. એટલે રાગ દ્વેષ જન્મે ને અટકે નહીં પણ એ મનમાં સંસ્કાર જન્માવે. એ વળી દેખાય તો વળી પાછું જન્મે. ટૂંકમાં રાગ દ્વેષ અંદર રહ્યા હોય સંસ્કાર રૂપમાં એ વ્યક્તિ કશી વસ્તુ ફરી પાછી દેખાય અને સ્મરણ પણ થાય કે સંભળાય પણ કે કોઈની વાત કરે, વાત કરે તોય મનમાં કશું થાય. જો ગમતી હોય તો એ પ્રકારે, ન ગમતી હોય તો એ પ્રકારે. એટલે સાંભળીએ, જોઈએ, સ્મરણ કરીએ તો બધા સંસ્કાર ને કાય સંસ્કાર તરફ જાગ્રત થાય. કઈ પછી પ્રત્યાઘાત જન્મ આવે. કદાચ બહારથી કર્મ ના કરી તો અંદરથી કંઈક પ્રત્યાઘાત જન્મે. આમાં થાય ને પેલું થાય ને ફળ કંઈક કંઈક થાય. એ કંઈક માનસિક કર્મ થાય પાછું, વળી પાછું એ સંસ્કાર દ્રઢ બનાવે. એ શામ અનિવાર્યતા દુઃખ હેતુતા છે. અને કદાચ આપણે એને સીધી સીધું કોઈ અનુભવ દુઃખ ના પણ કહીએ. સ્વામી બધા રસગુલ્લા હોય દુઃખ ક્યાં આવે ના કહો તોય પણ એક વસ્તુ એ કરે જ છે કે આપણામાં આકર્ષણ જન્માવીને આપણને આત્મ સુખરૂપી આનંદ સુખથી તો વંચિત રાખે જ છે ને. ટૂંકમાં આપણે જો વિવેક કર્યો હોત, આપણા ચિત્તને અંતર્મુખ બનાવ્યું હોત, એ શુદ્ધ બન્યું હોત અને આત્મા અનુભવ કરતો હોત તો આપણે આનંદ સુખનો અનુભવ થતો હોત. તેને બદલે ચિત્ત બહિર્મુખ છે, પેલા બહારના વિષયનો અનુભવ કરે છે, બધી અલ્પ સુખ મળે. એ અલ્પ સુખ પણ અનંત સુખના ભોગે છે એ રીતે દુઃખરૂપ કહેવાય. અથવા જે અત્યારે સુખ છે એ ભવિષ્યમાં દુઃખ જન્માવનાર છે. એટલે ક્યાં તો હમણાં જ દુઃખ મળે વિષય જો અપ્રિય હોય તો, અથવા વિષય પ્રિય હોય તો હમણાં જ સુખ મળે છે પણ ભવિષ્યમાં દુઃખ જન્માવનારું જ છે.
કેમ એને રાગ જન્મ આવ્યો, કર્મ જન્મ આવશે, પુણ્ય પાપ જન્મ આવશે, નવો જન્મ લેવડાવશે, એમ દુઃખ જે અનુભવ છે આપણને તાત્કાલિક દુઃખ આપે છે. જેમણે સુખનો અનુભવ કહીએ છીએ એ દુઃખ માટેની ભૂમિકા રહે છે. એ ફરી ના મળે પાછું દુઃખ ના એટલે દુઃખ હેતુ ત્યાં છે. આ વિષય ભોગ છે ને એ દુઃખનો જ હેતુ છે. એ સંસ્પર્શે આ ભોગા દુઃખ યોને એવત, એટલે જ ભગવાન આ સૂત્રમાંથી જ કહ્યું કે જે સંસ્પર્શે આ ભોગા ઇન્દ્રિયોને વિષયો સાથે સંપર્ક થાય અને જે પ્રકાર અનુભવ જન્મે એ તો આ તો ભોગ સુખ જન્મે એ બધા દુઃખનું યોનિલ કારણ છે, દુઃખ જ જન્માવનાર છે. આવું વિવેકી વિચારી શકે. વિવેકી નામ મે કૃષ્ણારી, જે વિવેકી મનુષ્ય ને એનો ક્લેશ જન્મ કે આપણે અત્યારે રસગુલ્લું ખાવું છું તો ખરો, પણ વાસ્તવમાં એ દુઃખ જ જન્માવનાર છે. એટલે આ ઘણી વાર કામ એટલો પ્રબળ હોય, ઈચ્છા પ્રબળ હોય ને, આવૃતમ જ્ઞાન મેતે અને જ્ઞાનનો નિત્ય વૈરણા કામ રૂપેણ કામ તે દુષ્પૂરેણ અનલેન છે. એક તો કામ એવો છે કે પૂર્ણ થઈ જ ના શકે. અગ્નિને જીવિત આપણે સંતુષ્ટ ના કરી શકીએ તેવી રીતે આ કામ રૂપે અગ્નિને સંતુષ્ટ કરી શકાય જ નહીં. એક વસ્તુ અંતેથી કામ આપણા પણ આપણી ઉપરવટ થઈને આપણી પાસે અનુભવ કરાવે. એ કરી ત્યારે મને ખૂણામાં તો કાં ખોટું થઈ રહ્યું છે. વૈદરાજે કહ્યું છું કે આ નહીં ખાવાનું, ચખાઈ રહ્યો છું ઠૂંખવા કંઈ ને કંઈ ધારો કે આવે. એટલે આપણા મનની અંદર એ પ્રકારની એક સમજ તો હોય જ છે, જેને વિવેક છે. અવિવેકી માણસ તો ચલાવી રાખે અને કે એમને બહુ સુખ જ છે એવું લાગે, એ પછી ભવિષ્યમાં તમાશા ખાય. તો વિવેકી છે જાણે કે અત્યારે છે કે હું ખોટું કરી રહ્યો છું. એટલે વિવેકી એમ કૃષ્ણાદી આ બધા વિષય ભોગે છે, એ વિવેકીમાં ક્લેશ જન્માવે છે. એ દ્રષ્ટિએ એને દુઃખરૂપ કહેવામાં આવ્યા. તો પરિણામ તાપ સંસ્કાર દુઃખ ઈ દુઃખમેવ સર્વવિવેકિના ગુણવૃત્તિ વિરોધાચ. આના બે એકથી વધારે અર્થ કરવામાં આવે છે. કિંચ ગુણાનામ સત્વાદીનામ યા વૃત્તિ વ્યાપાર હૈ. ગુણવૃત્તિ એટલે શું? વૃત્તિ એટલે વૃત્તિ કહેવાની, કે વ્યાપાર કહો, કાર્ય કહો. ટૂંકમાં આપણું મન જે છે એ સત્વ રજસ તમસ આ ત્રણ ગુણ બનેલું છે. અને એ એ ગુણ જ્યારે પ્રબળ બને ત્યારે એને અનુરૂપ વૃત્તિ કહો કે માનસિક સ્થિતિ જન્માવે. આમ સત્વગુણની પ્રધાનતા હોય ત્યારે મને પ્રસન્ન બનાવે દે, રજોગુણની પ્રધાનતા હોય તો મનમાં તીવ્ર સંતોષ જન્માવે, મને આ જોઈએ પેલું જોઈએ એ પ્રકારની કે એવી જાતની વૃત્તિ ઉત્પન્ન કરે. અને તમો ગુણ પ્રબળ બધા કશું જ ભાવે જ નહીં, ગમે જ નહીં, કશું કરવું જ નથી, એવી આશ છે જરા પ્રમાણ જન્માવે. આમ સત્વાદીના વૃત્તિ વ્યાપાર કાર્યમ આ સત્વ રજસ્તમસ એની વૃત્તિ કહો, પૃથ્વ વ્યાપાર કહો કે કાર્ય કહો. સત્ગુણાત્મિકા એવ, ટૂંકમાં ત્રણ ગુણ તો બધે હોવાના જ. દાદાશ્રી પૃથિવ્યામ ભગવાન કહે દેવી દેવેશ વા પુનઃ સત્વમ પ્રકૃતિ ગુણ. તો આ પ્રકૃતિના જન્મેલા ગુણોથી મુક્ત કોઈ હોતું જ નથી ત્રણેય લોકની અંદર. એટલે આ સત્વ રજસ તમસ આ ત્રણ ગુણ તો આપણા મનમાં રહેલા જ છે, દરેક વખતે રહેલા છે. એવું ખરું કે એક વખત એક ગુણનો પ્રધાન રહો પહેલાં બે તો છે તો ખરા જ. અંતે એ અંદર મારા માટે તો ઝઘડો તો કરવાનો છે. શું ગીતામાં કહેવામાં આવે ને કે ભાઈ રજસ તમસ ચા વિભૂય સત્વમ ભવતી ભારત, રજસ સત્વમ તમસ શૈવ તમસ સત્વમ રજસ તથા. રજસ અને તમસ છે અભિભૂય એને દબાવીને સત્વગુણ પ્રગટ થાય. સત્વમ રજસ અને પછી બોલો તમસને સત્વ દબાવીને રજોગુણ ઉભો થાય.
અને સત્વ તમે તમો ગુણ ઉત્પન્ન, આ બધું ચાલ્યા જ કરે છે સતત. એટલે કઈ ક્ષણે કયા ગુણની પ્રધાનતા હશે કહી શકાતું નથી, અને એ કઈ ક્ષણે કયો ગુણ બળવાન બનશે એ કહી શકાતું નથી. એટલે ગુણા હશે પરસ્પર વિરુદ્ધ. આ વિરુદ્ધ કેમ બેને હટાવીને પેલો આવે છે, સાથે ના હોય. તમો ગુણ આવે સત્વ રજસને હરાવે, હટાવી ના આવે. પેલો રજસ પ્રબળ થાય સત્વને તમસને હટાવી ના આવે. એટલે ગુણાશ્ય પરસ્પર વિરુદ્ધ સ્વવિરોધો વૃત્તિ શું ભવતી. અને આ પ્રકારનો વિરોધ છે એ વૃત્તિઓમાં જન્મે. સત્વગુણ જન્મે એક પ્રકારનો વ્યાપાર, રજોગુણ જન્મે બીજા પ્રકારનો લોભ, પ્રવૃત્તિ આરંભ વગેરે. એકાંત તો સુખનો અનુભવ કરો ને ત્યારે પણ અંદર રજસ તમસના સંસ્કાર તો છે. ક્યારે સત્વના સંસ્કારને દબાવીને રજોગુણ કે તમોગુણ વળી પાછો પ્રબળ બનશે કહી શકાતો નથી. ને એકાંતે સુખમ નામા કિંચિત લોકે. અને માત્ર સુખ જ નહીં, કારણ કે ત્રણે ત્રણ ગુણ વહી રીતે જોવામાં આવે છે. ક્યાં તો એક વૃત્તિને દબાવીને બીજી વૃત્તિનો ઉદ્ભવ થાય માટે એ જ વૃત્તિ ચાલુ રહેવાની જોઈએ કહી ના શકાય. અથવા આપણે સત્વનો અનુભવ કરતા હોય ત્યારે પણ રજસ તમસ અંદર રહેલા છે. કોઈ નિર્ભય સત્વ તો હોતું જ નથી, નિર્ભય સુખ હોતું જ નથી. આપણે કોઈ પણ વિષયનો આનંદ ભોગવીએ ત્યારે કંઈક તો દુઃખ રહેલું જ અંદર, એને મેળવવાનું દુઃખ છે, એના વિયોગનું દુઃખ છે. એ ભોગવતો હોય ત્યારે પણ અમને હોય કે આ પૂરતું નથી, બરોબર નથી, તે વખતે વધારે સારું હતું વગેરે વગેરે. સાચી છે, આપણે જાણીએ છીએ કે આ તો તરત પર ખલાસ થઈ જવાનું છે, અનિત્ય છે, ભિકારી છે. આ બધા સુખના આવા બધા વિશેષ સુખના લક્ષણો છે. તેથી ને એકાંત સુખમ નામ, માત્ર સુખ જ મળે વિષયમાંથી. એટલે વિષયની માત્ર સુખ જ મળે એવું ને કિંચિત લોકે, કારણ કે સુખ મળતું હોય એમાં પણ તે જ વ્યક્તિ દુઃખ મિશ્રિત હોય છે. મનમાં હોય છે કે આ જતું રહેવાનું છે, અથવા આને બદલે પેલું હોત તો સારું થાત. એટલે આપણે સુખનો અનુભવ કરીએ ત્યારે અંદર અંદર કંઈ ને કંઈ પ્રકારનો અસંતોષ રહી જ જતો હોય છે, કે એ દુઃખ મિશ્રિત હોય છે. અથવા કહ્યું તે પ્રમાણે બીજા તાપ સંસ્કાર ફરણ ઉત્પન્ન કરી કરીને દુઃખ જન્માવશે. અથવા કઈ ક્ષણે કયો ગુણ પ્રબળ થઈને પછી શું થાય કે કહેવાય નહીં. ઘણો થાય ને બાળકને વસ્તુ એકદમ રડવા માંડે, પડી ગયો ને રડવા, વસ્તુ વસ્તુ દોડતું હતું પડી ગયો ને રડવા, કકાર ચીરા ચીસ કરવા માંડે એવું છે. એ બીજી ક્ષણે શું થાય છે કહેવાય નહીં ને. નહીં એકાંત એને સુખમ નામ કિંચન લોકે. પણ જગતની અંદર એકાંત એને માત્ર સુખ જ હોય એવું કોઈ અનુભવને માત્ર સુખ એ પ્રકારનું આપણે છાપ લગાવી શકતા નથી, નિર્ણય કરી શકતા નથી. એટલે વિચાર હતા વિચાર હતા આ પ્રકારનો વિચાર કરનાર જે છે ને એને માટે દુઃખમેવ સર્વમિતિ સૂત્રાર્થ, એને માટે બધું દુઃખ જ છે. કહેવાય તો સુખ પણ દુઃખ જ છે. એટલે ભગવાને કહ્યું દુઃખ યોને એ વતે, આ બધા વિશેષ સુખ છે એ દુઃખની યોની છે, દુઃખ જન્માવનારા છે. તો એ ટીકામાં વળી પાછા આપણે જઈએ તો એની પાદ અંજલ સૂક્તરોક્ત વિધયા દુઃખ ફલક હૈ યોયમ ભોગ હૈ જે ભોગ અનુભવ કહો. જે આમ તો સુખ દુઃખ સાક્ષાત્કાર રૂપ કહેવામાં આવ્યો કે સુખ અને દુઃખનો સાક્ષાત્કાર, પણ ખરેખર તો દુઃખ રૂપ જ છે. આ તો પ્રસંગ વસાદ કહેવામાં આવ્યો. અત્યારે આ આપણો વિષય નથી, પણ જેને મહાપુરુષો આપણે કહે ત્યારે દરેક દરેક પ્રસંગનો લાભ લઈને એ દ્વારા જે કે બીજું કહેવાનું પણ કહી દે. સુક્ષ્મદેહ છે અન્ય, એટલે અન્યશ્ચ સ્યાત અન્નપાનાદિના કૃત, અન્યશ્ચ ભોગ તત્સાધનભૂત અન્નપાનાદિના કૃત. એટલે અન્નપાન વગેરે છે એ સાધન છે,
એમને એનો અનુભવ કરવાનો. લોકો ખાવું પીવું હરવું ફરવું એ એક ભોગ કયો, એના પરિણામે સુખ ગયો ને એને બીજો ભોગ કયો, એ સાધન ને સાધ્ય એવું લાગે છે અમારે કૃતા. અન્ના જે તો ઉપકાર લક્ષણ અન્ન વગેરેથી જે ઉપકાર થાય છે નહીં તો એને સુખ કહેવું પડે, નહીં તો પછી દુઃખ કેમ કહેવાય. સદ્વિધોપી સુશૈવયુક્તે સુશૈ નસ્યાય સંબંધ, ટૂંકમાં આ કોઈ પ્રકાર સુખ દુઃખ કશો પણ અનુભવ જે છે એ સ્થૂળ શરીર વગર સુખ શરીર સીધે સીધો ન અનુભવી શકે. પૂરું શરીરમ પરિત્યજ્ય ઉત્તર શરીર પ્રાપ્ત હે પૂર્વ મધ્ય ભાગે ન કોઈ ભોગવેતી એટલે દૃષ્ટાંત એને સ્ફુટાયતી. પૂરું શરીરનું પરિત્યજ્ય આ જીવાત્માએ એક દેહનો ત્યાગ કર્યો છે. ઉત્તર શરીર પ્રાપ્ત હે પૂર્વમ અને હજી બીજો દેહ પ્રાપ્ત થયો નથી. યાત્રા માનો એથી સ્વર્ગની યાત્રા ગણો, નરકની યાત્રા ગણો, બીજા દેહની યાત્રા ગણો, બીજો દેહની યાત્રા ગણો, ટૂંકમાં અમે સમય પણ જતો હોય એવું લાગે છે. સૂક્ષ્મ દેહને કશો સમય ના લાગવો જોઈએ. સૂક્ષ્મ દેહ છે ને સ્થૂળ દેહને આ બધા દેશ કાળ વગેરેના બંધનો હોય. સૂક્ષ્મ શરીરને કયા વળી એને સમયની કયા જાતનો યુનિટ લાગવો પડે, કયો સ્કેલ લાગવો પડે. સ્થૂળ શરીરનું એક કાળ, સૂક્ષ્મ શરીરનું એને એને કેટલીક જોયું વાર એવું કંઈક. ચાલો માની લો કે એવું કશું છે, એને સમય લાગે છે. પિતૃલોકમાં જતા સમય લાગ્યો, સ્વર્ગમાં જતા સમય લાગ્યો વગેરે વગેરે. તો પૂરું શરીર એમ પરિત્યજ્ય ઉત્તર શરીર પ્રાપ્ત હે પૂર્વ મધ્ય માર્ગે, અને બીજો દેહ પ્રાપ્ત થયો નથી અને આ મધ્યમાં છે, વશમાં છે. ન કોઈ હોય પણ એ દિવસ એ દરમિયાન કોઈ પ્રકારનો અનુભવ નથી એ આપણને દૃષ્ટાંત કહે છે. ગચ્છંતિ બીજા શ્લોક માટે ગચ્છન ગૃધ્રોપી નૈવાતે યપી માં સમ્મુખે સ્થિતમ કથમ ગચ્છતિદં ભોગમ કુર્યાદન્નાદિ સંભવમ. ગચ્છન ગૃધ્ર એટલે ગીર, માંસમ મુખે સ્થિરમ. આ ગીર પોતાની ચાંચમાં માંસનો ટુકડો લઈ જતો હોય પણ નહીં વાત તે ગચ્છન એ જ્યારે ગતિ કરી રહ્યો હોય, ઉડી રહ્યો હોય એ માર્ગમાં ગીર છે, ભલે આ માંસનો ટુકડો એની ચાંચમાં છે તો એ જોયે છે, આપણે જોઈએ છે કે એ ખાતો નથી. કહે છે યથા ભક્ષણ શક્ત ગૃદ્રોપી, ગીર તો ખાઈ શકાય છે ગમે ત્યારે માંસ, આમ એ ખાવાની શક્તિ ધરાવતું હોવા છતાં પણ મુખે સ્થિત માંસમ ગચ્છન સન ના ન તે ન ભક્ષાય તે. પોતાની ચાંચમાં જે માંસનો ટુકડો છે એ ખાતો નથી. કેમ અન્ના તો કે કિંતુ કુત્ર છે સ્થિત્વાય, એ ક્યાંક ઉતરે, ક્યાંક ઝાડમાં બેસે, કઈ પછી જ ખાય, હું બધો જ ખાતો નથી. ખાવાની ક્ષમતા ધરાવે છે તો એ પણ. તો બીજું આ વિચારો સૂક્ષ્મ દેહો દેહમ સ્થૂલ મન્યમ સ્વભોગમ નહીં કથમ ગચ્છ દિદમ ભોગમ કુર્યાત અન્નાદિ સંભવમ. તો પછી આ એકદમ સૂક્ષ્મ શરીર અશક્તમ, બીજું સૂક્ષ્મ શરીરમાં તો શક્તિ નથી. પેલું ગીરમાં શક્તિ છતાંય ખાતું નથી, જ્યારે ઉડતું હોય ત્યારે એક સ્થળથી બીજા સ્થળે જાય ત્યારે તો સૂક્ષ્મ શરીર કેવું થાય છે. પેલો શક્તિ હોય છતાંય નથી ખાતું, તો આ શક્તિ નથી તો ખાઈ કેવી રીતે શકે. એ જોકે પ્રશ્ન એ છે કે પેલું ખાતું કેમ નથી. હવે એવું છે ને કે હસવું લોટ ફાગવું સારું થાય નહીં, એ ખાવા માટે એને ચાંચ ખોલવી પડે પડી જ જાય પેલું, એટલે નથી ખાતું. છતાંય ચાલો હવે પામ જોઈ છે આપણે કે એ ખાતું નથી એટલા ઊંચે. એટલે જેમ ગીર છે એ આવી રીતે ઉડતા ઉડતા ખાતું નથી, બસ એટલું દૃષ્ટાંત. શક્ત છે કે નહીં, ટૂંકમાં શક્તિમાન છે કે નહીં એ પ્રશ્ન છે,
કે ગીત ખાવું હોય તો ખાઈ શકે કે નહીં ખાવું, ભૂખ્યું હોય તો એ ના ખાય બિચારો, કે ખાવા ચાંસ ખોલવી પડે ને ખાવા માટે, કે આમ ખાતો પછી પડી જ જાય ને, એ જાણે છે પકડી નાખવાનું, એટલે તે મહત્વનું છે અત્યારે. ચાલો કંઈ વાંધો નહીં, પણ કહેવાનો વાત એ છે કે આ દ્રષ્ટાંત આપ્યું કે ગીત કેવી રીતે એક સ્થળેથી બીજા સ્થળે જતું હોય તો રસ્તામાં ખાતું નહીં, તેવી રીતે આ સૂક્ષ્મદેહમાં એક સૂળમાંથી બીજા સ્થળમાં જાય તો રસ્તામાં ખાતું નથી, ભોગવતું નથી. ફરી તમારા તેથી એટલે એના પરિણામે શું આપણે સમજી હવે, એતસ્માત્ એવાયમ સ્થૂલાદ દેહાદ્વિનિર્ગતઃ સૂક્ષ્મ દેહો વ્રજેત દેહમ સ્થૂલમન્યમ સ્વભોગનમ. એતસ્માત્, આ શબ્દનો આની સાથે કોઈ અન્વય નથી. આ શ્લોકમાં એ ટીકા કહે છે કે પ્રથમ પદમ પૂર્વાન્વયિત્વે વ્યાખ્યાનમ, આ એતસ્માત શબ્દ છે ને એ આગળના શ્લોક સાથે જાય છે. તમે જુઓ એમની ટીકામાં, તથા જ એનમ સૂક્ષ્મ અશક્તમ એતસ્માત સ્થૂલા ગચ્છત, આ એતસ્માત ત્યાં છે ને એ શ્લોકમાં નથી, આ બીજા શ્લોકનો પહેલો શબ્દ છે એને ત્યાં લઈ લીધો. પ્રથમ પદમ પૂર્વાન્વયિત્વે વ્યાખ્યાત્વમ, ટૂંકમાં આ એતસ્માત શબ્દ છે એ આગળના શ્લોક સાથે અન્વય છે, એ પ્રકારની વ્યાખ્યા કરવામાં આવી. એટલે આ વાક્ય તતથી શરૂ થાય, એતસ્માતથી નહીં, તતઃ એટલે તે કારણથી, સૂક્ષ્મસ્ય ભોગાર્થમ સ્થૂલ અપેક્ષા નિયમાત. એક નિયમ તો થઈ ગયો કે સૂક્ષ્મ શરીરને કોઈ પ્રકાર અનુભવ કરવા હોય તો એને સ્થૂળ શરીરની આવશ્યકતા છે, એ નિયમ તો અહીંયા સ્થાપિત કર્યો. તથા એવાયમ સ્થૂલાદેહ વિનિર્ગત સૂક્ષ્મદેહ, અયમ સૂક્ષ્મદેહ સ્થૂલાદેહ વિનિર્ગત અન્યમ સ્વભોગદમ સ્થૂલમ દેહમ વ્રજેત. અને માટે બીજા સ્થૂલાદેહ વિનિર્ગત, આ સ્થૂળ દેહમાંથી એને જેને વિદાય લીધી છે, અન્યમ સ્થૂલમ દેહ બીજો સ્થૂળ દેહ છે, સ્વસ્ય સૂક્ષ્મસ્ય ભોગોપકારમ વ્રજેત એવ. પછી ગમે તે જગ્યાએ ના જાય, ગીત ગમે ત્યાં ના રહેશે, જ્યાં પછી બધું એનું સ્થાન હોવું જોઈએ, જ્યાં સલામતી હોય, પછી બીજું અહીં ઝૂંટવેલા એના જાત જાતની જગ્યા એની એની ગણતરી હશે. તેમ સૂક્ષ્મ શરીર પણ અહીંથી વિદાય ને ગમે તે ના ઘૂસે, જે પ્રકારનો અનુભવ પોતે કરવાના છે પોતાના કર્મના અનુરૂપ, સુખનો અનુભવ કરવાનો હોય તો કોઈ સ્વર્ગમાં જાય, દુઃખનો અનુભવ હોય નરકમાં જાય. એટલે કહ્યું સ્વભોગનમ, ટૂંકમાં સ્વસ્ય સૂક્ષ્મસ્ય ભોગોપકારકમ, તો પોતાનો જે ભોગનો ઉપકાર એ પ્રકારનો સ્થૂળ દેહ છે ને એમાં એ પસંદ કરે, એમાં ગતિ કરે. એટલા માટે આનાથી નીકળ્યા પછી ક્યાં જાય તો એના કર્મ પર આધારિત છે, કહેશે આપણને. ટૂંકમાં આટલી લાંબી ચર્ચા શેને માટે કરી, યથા દેહમ જે કહ્યું કે એના એક પ્રકારની યોનિમાં પાછો આવે, યથા ગતમ જે માર્ગે ગયો એ માર્ગે પાછો આવે એવો નિયમ નથી. એક નિયમ ખરો કે આ દેહમાંથી વિદાય લે જ્યાં સુધી મોક્ષ નથી ત્યાં સુધી, આ દેહમાંથી વિદાય લઈને અન્ય દેહમાં જવાનું છે એ નિયમ છે, એ અહીંયા આગળ સિદ્ધ કર્યો. અને જોડે એ પણ સિદ્ધ કર્યું કે એક દેહમાંથી બીજા દેહમાં ગતિ થતી હોય દરમિયાન કોઈ પ્રકારનો અનુભવ નથી, એટલે કે સૂક્ષ્મ શરીર સ્થૂળ દેહ વગર કોઈ અનુભવ ના કરે, માટે સ્થૂળ દેહની જરૂરિયાત છે, પણ બીજા સ્થૂળ દેહમાં જવાનો જ. જ્યાં સુધી એના ભોગોપકાર કર્મ છે ત્યાં સુધી એને બીજા સ્થૂળ દેહમાં જવાનું જ, એ નિયમ તો ખરો જ. પછી એને એ જ માર્ગે જાય એવા ને એવામાં એ નિયમ નથી, એ કેમ નથી એની સાથે આગળ કરે છે આપણે કાલે જોઈએ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
शांति शंकरं शंकराचार्यं केशवं बालरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मने मूर्तिभेदविभागिने हाय दक्षिणामूर्तये नमः ॐ शांति शांति शांतिः हरि ॐ श्री गुरुभ्यो नमः हरि ॐ।